नमो नुसौदानम नमो नुसौरिया नमो नुसौजयनम नमो नुसौ त्रिकालवती श्रावणम ओंकार संयुक्त नित्यं जयंती योगिन कामदं मोक्षदं ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम रूपमूर्ति मंगलम कुंकुंडारी उजेन्द्र मंगल नमः सुमरिस्मर स्वानुभूत्याचकास्ति स्वाय भवाय आगे कहे जो कोई मूर्ख ऐसे कहे जो अवार पंचम काल है सो आत्मज्ञान का काल नहीं अर्थात ऐसा ज्ञानी कहते हैं शुद्ध भाव होता ही नहीं तो शुद्ध भाव ही अत्यारे थे शुद्ध नहीं एम मानना मिथ्या दृष्टि से एम आई सिद्ध करू कहेंगे तुम्हारा अरे हम बोले तो खरा सरिया भरिया वत समिति वटिया शुद्ध भाव पपट्ठा कई जपंती नरा नहू का जान जो आचार महाराज एम फरमावे छे जे कोई एम कहे के अत्यारे आत्मा नो ध्यान नथी केम के संकेत होय एने खबर पड़े के ध्यान छे का चारित्र होय एने खबर पड़े के ध्यान एटले आत्मा में एकाग्रता छे समझाणु कहे समझाई जेने शुद्ध भाव की खबर नहीं पाठ में एम से शुद्ध भाव पपट्ठा वस्तु स्वभाव चैतन है एनो आश्रय करता ध्यान करता एम एकाग्रता करता शुद्ध भाव प्रगट थाय छे ए शुद्ध भाव से धर्म है जेने शुद्ध भाव की खबर नहीं एम कहे कि अत्यारे शुद्ध भाव हो नहीं अत्यारे तो शुभ भाव व्रत नियम आदि हो बस भाई ध्यान रखो आ बड़ी गाथाएं चित्तों कही ये चित्त थी आम बहु माल छे सत्य नो पंकार मांगे मारा आत्मा आनंद स्वरूप छे यूं जेने शुद्धता ध्यान की प्रगति नहीं फक्त व्रत तपने बाहर थी मानी ने अमारे शुद्ध भाव न हो अत्यारे धर्म ध्यान शुद्ध नहीं धर्म ध्यान सेम के पण क्यों शुभ भाव रूपी धर्म ध्यान हम जानू कहे निश्चय धर्म ध्यान जे शुद्ध थे ये सम्यक दर्शन की खबर नहीं सम्यक चारित्र की खबर नहीं कि सम्यक दर्शन ने चारित्र शुद्ध भाव हो शुद्ध भाव आत्मा ना एकाग्रता थी अंदर शुद्ध भाव आए ध्यान थी आवे छे समझाय छे काई ए जे कोई नर कहिए मनुष्य ऐसे हैं जो चरिया कहीं आचार क्रिया चारित्र ये मोहना उदय प्रभव है ताकि चरिया प्रगट न हो चारित्र प्रगट नहीं जेने जो चारित्र प्रगट हो तो एने खबर पड़े कि आत्मा ध्यान होने चारित्र हो आत्मा ध्यान होने संकेत पंडित जी तेरी बात रसमय बात है मोक्ष नो अधिकार है मोक्ष नु कारण
ये आत्मा ना अंतर स्वद्रव ने आश्रय प्रगट थाय छे। समझाय छे काई? सोते सोते शेठ क्या है? चरिया चरिया शुद्ध है ने? आचार नाम चारित्र, चारित्र नो जेने आवरण छे। चरिया वरिया शुद्ध पड़ियो छे ने पेलो, चरिया आवरिया चारित्र ने जेने आवरण छे इतने जेने चारित्र प्रगट छे नहीं। समझाणु कई? अने व्रत समिति करी रही थे एने व्रत समिति छे, कारण चारित्र नहीं एटले व्रत समिति व्यवहार जो ये पण छे नहीं। ये एम कहे छे के मली मिथ्या अभिप्राय करी झूठो अभिप्राय छे एटी शुद्ध भाव थी अत्यंत भ्रष्ट है। भगवान आत्मा शुद्ध चैतन्य मूर्ति आनंद नु धाम एनी जेने एकाग्रता होय एने शुद्धता प्रगट थाय। समझाणु काय? बाहर ना पंच महावर साधी तो विकल्प है, तो अशुद्ध छे। सूक्ष्म विषय छे थोड़ो, ये छे मिथ्याभिप्राय करी शुद्ध भाव से अत्यंत भ्रष्ट छे। जेनी श्रद्धा में ज विपरीतता है कि अत्यारे आत्मा ना शुद्ध भाव में एकाग्र थई सके नहीं। अत्यारे तो अपने आ पंच महावर नियम आदि शुभ भाव छे ये कहीं एमा कर्म छे, एम संकित थी रहित मिथ्या दृष्टि ध्यान शू चीज छे अने शुद्ध भाव केम प्रगट थाय छे एनी एने खबर नथी। तो वाली बहु जूनी बात नहीं पण ये हाँ एनो अर्थ है कि पुरुषार्थ केजो नथी एम कहे। चारित्र नो द्रव्य में एकाग्र थवानो पुरुषार्थ केजो नथी एटले एने चारित्र नो उदय नो आवरण छे एम कहे। खरी ने आ विषय घणो वर्तमान में मोटी गड़बड़ दशा छे। समझाणु काय? सित्तेर थी पड़ी थी बात अपा जायंतो एवं तो ने अपा जायंतानु आने के भाई सम्यक दर्शन पण आत्मा चैतन वस्तु छे ध्रुव एनु ध्यान एटले अंतर में एकाग्र थवाथी संकित थाय छे अने संकित ए शुद्ध भाव छे। ई शुद्ध भाव नी जेने खबर नथी कि एम कहे छे के अत्यारे ध्यान होई सके, अत्यारे तो व्रत ने नियम ने क्रिया करिए एमांथी आगळ वधता कल्याण थई जशे एम मिथ्या दृष्टि जीव एम कहे छे कि लाख वात तमे कहो पण अंतर आत्मा नो आश्रय थी शुद्धता थाय अत्यारे नथी। हाँ? बताते हैं तुम्हारे बदा बताते हैं जी। ये बात ऐसी भाई बहुत उत्तम आत्मा सचिदानंद सचिदानंद प्रभु शुद्ध नो पिंड से एनो अंतर ध्यान करे त्यारे अंतर एकाग्र थाय ने ध्येय पकड़े त्यारे ध्यान थाय, ध्यान थाय त्यारे शुद्धता प्रगटे। ये शुद्धता नु जेने भान नथी, धर्म जेने प्रीत्यु नथी, चारित्र जेने छे नही, मिथ्या अभिप्राय छे ये कहे अत्यारे शुद्धता होय नही, इतने के अत्यारे ध्यान होय नही, इतने के आत्मा स्वद्रव्य आश्रय पण अत्यारे प्रगट थई सके नही। कारण अत्यारे पंचम काल छे माटी ये अज्ञानी दलील छे एनी हम आई कुनकुंदाचार कहे छे। समझाणु काय?
जेने चारित्र नु आवरण छे एटले के चारित्र प्रगट्यु नथी अने व्रत समिति थी रही छे अने शुद्ध भाव थी भ्रष्ट छे। आत्मा आनंद नो धाम शुद्ध चैतन्य वस्तु एनी अंतर नी एकाग्रता नु ध्यान जे संकीत नु कारण जे चारित्र नु कारण ये तो छे नहीं समझाय छे काय कि मिथ्या अभिप्राय करी शुद्ध भाव थी अचन जो आ मिथ्या अभिप्राय थी शुद्ध भाव थी भरसे आवरण लईने नहीं हाँ समझाणु काय ते वातो मोटी करो कि आत्मा नु ध्यान थाय आत्मा में शुद्धता प्रगटे ये अत्यारे न हो અત્યારે તો શું ભાવ બસ સમજાણું કાંઈ એ શુભાવ એ મારું ચારિત્ર શુભાવ એ મારું આચરણ શુભાવ એ મારો તપ શુભાવ એ મારું ધર્મ જાણ કર્મ જાણે રાગ એ તો એ શુદ્ધ ભાવ થી ભ્રષ્ટ ગયા એને ભગવાન આત્મા ચૈતન્ય શુદ્ધ શુભ ન્યાય આનંદ એનો આશ્રય કરીને જે શુદ્ધતા પ્રગટે એની તો એને ખબર નથી કે દ્રવ્યને આશ્રય શુદ્ધતા પ્રગટે અને એ શુદ્ધતા પ્રગટે તે ધ્યાન ધર્મજાન કહેવાય એ શુભાવી ધર્મજાન છે નહીં સારી વાત થઈ સમજાણું કહે મિથ્યા અભિપ્રાય કરી શુદ્ધ ભાવ તે અત્યંત ભ્રષ્ટ હે તે એસે કહે અવાર પંચમ કાળ હે દેખો તો એવું કાળ પ્રગટ ધ્યાન એવું કા નહીં અત્યારે આત્માની શુદ્ધતા પ્રગટે અને સંકેત પ્રગટે આ નિશ્ચય આ સંકેત હોય અમારે દેવગુરુ શાસ્ત્રની શ્રદ્ધા નવતત્વની શ્રદ્ધા એ અમારું સંકેત અત્યારે આત્મામાં શુદ્ધતા પ્રગટે દ્રવ્યનો ધ્યાન થાય પ્રગટે એ મને તો બેસો ભાઈ હા એના હાથુતા લખાણ કર્યા ભગવાન કુનકુન સમજાણું કાંઈ એ શેઠ નિમિદાન શેઠ શું આ કે છે સારી દેજો ઠીક કે છે જે કેવી કહેવાય આ શુદ્ધને શું ભગવાન કે છે પુનપાપને અધિકાર હે સમયસારમાં એ શુદ્ધ ભાવ એ જ શુભ છે શુભ અશુભ ભાવ તો બે અશુદ્ધ છે શું છે હવે રંજાઈ બાપુ બાપા આ તો એવી વાત છે પાપ અધિકાર નહીં મોક્ષ માર્ગ કોઈ શુભ કહાય શુભ અને પુન પાપ બે અશુદ્ધ આ શુદ્ધ સમજાણું કાય ઈ કે છે એમ જેને માનતા નથી જેને ખબર નથી કે શુદ્ધતા અંતર દ્રવ સ્વરૂપ ચિદાનંદ છે એનો અંતર એકાગ્ર થતા શુદ્ધતા પ્રગટે તે સંકેત ને તે ચારિત્ર છે ખબર નથી કાંઈ શું એટલે કે ના એ શુદ્ધતા એવું ન હોય એ શુભ ભાવમાં જ કાંઈક સંબંધ ને નિદ્રાનો અંશ હોય અશુભ થયું એટલો સંબંધ નિદ્રા રાગ રહ્યો એટલો થોડો આશરો તમારે તો શુભ ભાવમાં બે ભાગ પડે હે એને બનાયા લોકો એ માન્યા હે એસા હે નહીં એ માટે તો આ ગાથા હું લીધી સિત્તેરથી હજી આગળ આવી જાણો 78 વિદ્યાર્થી
શાંતિ થી સમજવા જેવી ચીજ છે ભાઈ. અહીંયા કોઈ વાદ વિવાદ થી પાર પડે એવી ચીજ કે છે કે આ મિથ્યાભિપ્રાય વાળા એમ કે છે શુદ્ધ ભાવથી અત્યંત ભ્રષ્ટ છે, અત્યંત ભ્રષ્ટ છે. ચારિત્ર તો નથી પણ મિથ્યા દર્શનમાં શુદ્ધ ભાવનો અંશ નથી, અત્યંત ભ્રષ્ટ છે. સંકેતમાં શુદ્ધતા પ્રગટે છે અને ચારિત્રમાં ઉગ્ર શુદ્ધતા પ્રગટે છે. શુદ્ધતા એ આનંદનો ધામ, આનંદ દશા છે, એ વિતરાગ પરિણતિ છે, એ ધર્મ છે. અને એ ધર્મ ધ્યાન એટલે આત્મામાં એકાગ્ર થવાથી પ્રગટે એમ સિદ્ધ કરવું છે. સમજાણું થાય. પવાર પંચમ કાળ હે તો યોગ કા પ્રગટ ધ્યાન યુગ કા નહીં, પ્રગટ ધ્યાન યુગ કા નહીં. અત્યારે પ્રગટ ધ્યાન થાય અંદર આત્માનું, શુદ્ધ ચૈતન્યનું ધ્યાન થાય અને એ નિશ્ચય સંગત દર્શન પ્રગટે એ અત્યારે નહીં. એમ અજ્ઞાની માટે તો મૂર્ખ કયા હતા. મૂળ વાંધા જ આખા દ્રવ સ્વભાવ ચૈતન્ય ભગવાન પરિપૂર્ણ પરમાત્મ સ્વરૂપ એની અંતર એકાગ્ર થયા વિના ધર્મની દશા સંકિતની પ્રગટે નહીં. પ્રગાદાજી સમજાય છે કાંઈ? એથી એમ કે છે અમે તો આ શુભ ભાવની ક્રિયા કરીએ એ અમારું ચારિત્ર, એ અમારું સંકિત, એ ધર્મ ધ્યાન અમારું. એમ કે છે અત્યારે ધર્મ ધ્યાન, ધર્મ ધ્યાન નહીં. ધર્મ તો આત્માનો પવિત્ર વિતરાગ સ્વભાવ શીખાવ, એનું ધ્યાન, એમાં એકાગ્રતા. એ વિકલ્પ રાગ રહી એવી વિતરાગી પર્યાય એ ધર્મ ધ્યાન, એ શુદ્ધતા, એ શુદ્ધ દ્રવ્યને આશરે પ્રગટ થાય. પણ એ વાત બેસી નથી એટલે અત્યારે નથી જાઓ શુદ્ધતા. સમજાણું કે આઠમાય ગુંડાને શુદ્ધતા પ્રગટે એમ કે છે અત્યારે. એ માહિતી આ બધું લીધું છે એ વખતે પણ એ વાય છે. પ્રગટ ધ્યાન યોગ કા નહીં, અને ભાવના કરીએ આપણે વિકલ્પ થી, સમજાય છે કાંઈ? પણ નિર્વિકલ્પ દશા પ્રગટે સંકિતની, એવું નિશ્ચય સંકિત, એવું આ ધ્યાન બાન અત્યારે હોય. જીકુમારજી સમજાણું કાંઈ? એમ માનારા મૂરખ મિથ્યા દ્રષ્ટિ છે એમ કે. સારી વાત, એવી શૈલી વાત નથી. મુનિ હોય ને ચારિત્ર પૈકી હોય ને તો એને ખબર પડે કે ચારિત્ર સંકિત શુદ્ધ છે અને શુદ્ધ આત્માને આશ્રય પ્રગટે ધર્મ જાણી છે. પણ છે નહીં એટલે પછી અત્યારે શુદ્ધતા ન હોય. અત્યારે શુદ્ધતા ધ્યાનનો પ્રગટ દિશા કાળ છે નહીં, ચોથે હારે ધ્યાન પ્રગટે. આઠમે ગુંઠાને જાય તો શુદ્ધતા પ્રગટે. અત્યારે તો શુભ જ હોય આત્મા સુધી, ચોથા સુધી એમ કે છે. બે છે ને તાપામાં સમજાણું કાંઈ? પ્રાણી કહેશે તો આગે એ હવે ત્યાં સુધી તો એટલી વાત સાધન કરી હતી, હવે એને અભવીની ઉપમા દઈ દેશે. આચાર તો જે કોઈ અત્યારે શુદ્ધતા નથી અને શુદ્ધતા પ્રગટ થઈ શકે જ નહીં
એમ માનનારા અભવી જેવા છે એમ આચાર કે છે. કેમ કે અભવી ને કોઈ દી શુદ્ધતા પ્રગટ થતી નથી, એને બહુ તો શુભભાવ, એવો શુભભાવ નવમી ગ્રીવે કે જાય, શુદ્ધતા નો અંશે નો એને. એથી શુદ્ધતા એવું જે ધર્મ ધ્યાન અત્યારે નથી, ન થઈ શકે, એ બનવા યોગ નથી, એમ જે માને છે એ અભવી જેવા છે. બરાબર, ઘણી વાર તો અભવી ને રૂપ માપી દેશે, ભલે ભવ્ય હોય વર્તમાન, પણ એ અભવી જેવો છે. શુદ્ધતા ને શુદ્ધતા નથી અત્યારે તો ધર્મ નથી, ધર્મ નથી તો મોક્ષ નો માર્ગ નથી. હા, વાંચ્યું નહીં હોય કોઈ દિશે છે, પડ્યું છે, ક્યાં અવરાજ ક્યાં છે, છે ઘરે પુસ્તક છે કે નહીં, તમે શીખ્યા તો નહીં, હવે મિલતે નહીં તો રામ કે છે નહીં, પણ તમે હિન્દુસ્તાની છો કે નહીં કરો ને, કહીએ ઠીક ને કે મેરાની બેન કરતા નહીં. હા હા હા, આ રીતે તો વાત કઈ રીતે કરી નાખી જવું ને, ના પાડતો તને ના પાડનાર નતા, સુતતા પ્રક્ષે જ નહીં બિલકુલ, હવે સુતતા તો પ્રગટશે નહીં તને, આવે સુતતા પ્રગટ તો મીઠા દર્શી સુતતા મરે, સમજાણું કાંઈ. તે પ્રાણી કહેશે હે તો આગે કહે, સમત નાણ રહ્યો ઓલામાં તો હજી ચરિયા ભર્યા ને વૈ સમિતિથી બ્રશ કહીને શુદ્ધ ભાવથી બ્રશ કહેતો કહ્યું, આઈ તો કે છે સમત નાણ રહ્યો અભવ્યો દુમુખ પરિમુખો સંસાર સુએ સુરતો નદુકાઓ ભણી જાણસવા. પૂર્વોક્ત ધ્યાન કા અભાવ કહેને વાળા જીવ કેસા હૈ, સમ્યક તો જ્ઞાન કરી રહિત હૈ, અભેદ હૈ, સમજ નહીં, તારે શુદ્ધતા પ્રગટ કરવી જ નથી, શુદ્ધતા પ્રગટ થઈ શકે તારી માનતા નથી, શુદ્ધતા અભવીને કોઈ બી પ્રગટ થતી નથી, અભવી જેવો છો તમારા, જેવો કઈ નથી, અભવી જીવો એમ. દેવલાલજી ક્યાં કહેતે હા, દેખો અત્યારે શુદ્ધતા ન હોય, અત્યારે શુભ ભાવની પર્યાપ્ત દશા હોય, છઠ્ઠા ગુણતા સુધી શુભ ભાવ હોય, પછી શુદ્ધતા વળી હાથમાં હોય, હોય એમ કે વળી કોઈ હાથમાં નાખવું પડે થોડી પણ, સાતમે કોઈ ઠેકાણે ના પાડે છે, કોઈ ઠેકાણે બે કદી એમ નાખે છે, બે પ્રકાર આવે છે લખાણ એવું આવે છે, કરું છે પ્રમત અપ્રમત આવે છે ને, જય સનાતન ટીકામાં શું ભાવ આવો, પ્રમત અપ્રમત ભેગો લઈને, એ તો પ્રમત અહીં પાછો આવે છે એવા જીવને વાત લીધો, ત્યાં પ્રમત અપ્રમત થઈને આગળ વધી જાય એ વાત નથી ત્યાં લીધી, શુભ ભાવમાં ક્યાં થઈ ગયો હોય, એમ અપ્રમત આમ આવે છે, શુભ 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 ક્યાં સુધી હોય એમ કહ્યું, જય સનાતન ટીકામાં શાસ્ત્રોના અર્થ કરવામાં આવે છે જેની સિદ્ધાઈ નથી, અહીં તો ભગવાન આચાર શંકુનાચાર દયા કરીને કરુણા કરીને કહેતો, અરે ભગવાન તું છો કે નહીં, અને તું તો શુદ્ધ છો પ્રભુ, આનંદ આનંદ આનંદનું સ્વરૂપ તારું છે, એની દ્રષ્ટિ થતા સ્વરૂપમાં એકાગ્ર થતા ધ્યાન થાય ત્યારે તેને શુદ્ધતા પ્રગટે,
तर शू कहे कि अत्यारे ध्यान हो नहीं, सुत्ता प्रगटे नहीं, भाई शू करू सारे अत्यार की आओ नकार करीने तारे दृढ़ स्वभाव नहीं शुभ भाव में रोकव जाणू क्या ये बजू आओ अधिक आयो पूरी अधिकार हाउ आए साधो पहुंचो दादी मोटी थी सारी चीज अमारे दादी मोटी में बहुत झूण झूणू क्षमता है निकल है हा भाई तने एक आत्मा पवित्र नु काम एक पवित्रता ना सन्मुख जे ध्यान थी शुद्धता प्रगटे आयु से ना ध्यान सुरता वाली गाथा कहता अब तो कहता हो एम कह सुरता ने न माने एना अब विश्वास है कोई माने नहीं अभवी कोई माने नहीं आई तो बीजी बात है अभवी नाम लायक शुद्धता प्रकट करने के लायक नहीं तो ऐसे कहेगा अत्यारे शुद्धता होती नहीं शुभ ज हो धर्म ज्ञान आत्मा ने आश्रे शुद्ध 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 को जो न हो तो ये बदा अभवी जो बात है इतने आत्मा ने शुद्धता पामवाने लायक इस आत्मा शैली से एकदम नाम नकार मारा अभी नहीं कोई भी शुद्धता प्रगति कोई प्रति नहीं तू कह अचारे शुद्धता न आ काले शुद्धता न प्रगटे अभी जो छो ना के पड़े तुम अभी छो जेवो नहीं हो भाषा ये है प्रवचन साथ जे कोई सुख केवड़ी ने पोता सुख है न माने अभवी है अभवी है अं कीधु तो अं कहू संसार सुहे सुरत तो केम छी मू जेने पुण्य परिणाम में सुख बुद्धि है विषय बुद्धि है इस विषय है तू संसार सुहे सुरत तो तीजु पद से राग नाम परिणाम छे संसार नु सुख छे एमा एमा रत छे एने राग मा रत छे एने राग रहित आत्मा ना शुद्धता नी खबर नथी माटे ना पारे के अत्यारे शुद्धता होय नहीं संसार सुख मा लीन छो राग ना पुण्य ना सुख मा लीन छो तने आत्मा ना सुख नी खबर एम कहे छे क्या कहते हैं हाँ हम कहते हैं अचारे कहते हैं नाम आती हम उतरे पशु अचारे कहते हैं छापा माते हैं अचारे सुबह हो छठा को नुकसान शुद्धि शुद्ध न हो शुद्ध आगड़ हो एनी मांडी था एनु कारण है એનું કહી ગયા ને જેને ચારિત્ર નથી એટલે ચારિત્ર જો હોય તો એને ખબર પડે કે આ શુદ્ધતા ધ્યાનથી પ્રગટે છે દ્રવ્યના ધ્યાનથી પ્રગટે છે ચારિત્ર નથી ચારિત્રના આવરણ છે એટલે પુરુષાર્થ ચારિત્ર નથી ચારિત્ર નથી એટલે વ્રત સમિતિ વ્યવહાર એ પણ એને છે નિશ્ચય નથી વ્યવહાર નથી એ જ અને શુદ્ધ ભાવથી વ્રત છે એમ કહ્યું ને શુદ્ધ ભાવ પબઠા બહુ આ તો માર્મિક શબ્દો છે બધા આમાં શુદ્ધથી ભ્રષ્ટ છે શુદ્ધિ ભ્રષ્ટ છે કારણ શુદ્ધિ ભ્રષ્ટ એટલે શુભે નથી એને ખરેખર વ્યવહાર એવો નથી એકલો વ્યવહાર પાંચ મહાવતાજીની ક્રિયા કરે અને માને કે આ મારું આ ધર્મ ધ્યાન આ ધર્મ ધ્યાન છે ધર્મ ધ્યાન તો શુદ્ધતા સ્વભાવને આશરે પ્રગટ એ ધર્મ ધ્યાન ભાઈ મારે ભાઈ આવો અધિકાર હે બહુ સરસ વિભાગ
वस्तु स्थिति एम छे कि एमां प्रश्न शुं न्याय लॉजिक थी जो समझे तो एने आत्मा आनंद नो नाथ छे सचिदानंद स्वरूप छे ए सचिदानंद नी शुद्धता अंतर एकाग्र ध्यान करे तो प्रगट थाय छे एने धर्म ध्यान कहे छे ए धर्म ध्यान न माने ए शुद्धता अत्यारे मने प्रगट छे नहीं अत्यारे नहीं पछी टिकाव नहीं एनो अर्थ थयो ख्याल भरी जो हम जाणू काय अरे ખાલી પાન માવર્ત હોય નહીં આ નીચે વિના માવર્ત ના વિકલ્પ શું હોય નહીં એમાં કેટલી કરી દે એકલાય તો વ્યવહાર આ પાસ છે શું કહ્યું મોક્ષ પ્રાવૃત અધિકાર છે મોક્ષ નું કારણ ભગવાન આત્મા પૂર્ણાનંદ સ્વરૂપ એનો આશ્રય કરીને નિર્મળતા પ્રગટ થાય એ મોક્ષ નું કારણ છે અને તું શુભ ની ક્રિયાકાંડ માં અત્યારે છે ધર્મ ધ્યાન એનું નામ છે અને એ એમાં શુદ્ધતા નો અંશ એમાં છે શુભ ભાવ માં એ માને છે હા ખબર છે કે સાંભળનાર ને જય નારાયણ દસ બોઘા દસ બોગલી દસ બોઘા ના બચ્ચા માથે ગુરુ કે ગપ્પા ઓલો કે સચ્ચા ધ્યાન નમે એ છે અહીં કે માખણ માખણ નથી અહીં હા જય જય મહારાજ જય મહારાજ હું છે જય મહારાજ ભાન છે તને કઈ આ ધર્મ માં જય જય કરું બાપા આ કઈ શેઠિયા ને રાજી નથી કરવા હે રાજમંદી હરી ગાથો આવી તો ભાન ન મળે ત્યારે તમે આ હા કરે ને અંદર થી ગુરુ કેમ આ હા કરે એમ કોઈ કહી દે તમે તમારા બાપ ને મારા બાપે 5-10 લાખ આપ્યા છે લાવો આ પાડી દો સર આ તો અંદર ની લક્ષ્મી ની વાત છે સમજાણું કઈ હા પાડી દઈ ગયો તારા બાપ ને મારા બાપે 16 રૂપિયા આપ્યા છે ઓલા ભાવ માં લાસ હા પડી દીધો છે હે હા જાય એની પાસે મરી જાય એમનો અર્થ એમ કે જાય એની પાસે એટલે મરી ને જાય એની પાસે ત્યાં દેવો જવા બાબા એને ના સાચી વાત છે ભાઈ જાય એની પાસે એમ કે છે એમ કે છે દરેક માણસ જાય નહીં ભાઈ એટલે શું મરી જાય ને ન્યા જાય ને એનું કઈ અમારે શું થઈ જાય જો વાત તો જુઓ એ પૂર્વોક્ત ધ્યાન કા અભાવ કહેને વાળા અર્થાંત ભગવાન શુદ્ધ ચૈતન્ય પ્રભુ એની અંતર ની શુદ્ધતા ધર્મ ધ્યાન રૂપી ભાવ અત્યારે નથી એમ કેવા વાળા સમકી જ્ઞાન કરી રહી થાય એને સમકીતે નથી ને જ્ઞાન સાતો નથી સમજાણું કઈ એ અભગ હૈ ત્યાં તે મુક્ત કરી રહી થાય મોક્ષ નો માર્ગ શુદ્ધ છે એમ કે છે અને શુદ્ધિ ધર્મ ધ્યાન થી પ્રગટે છે શુદ્ધતા ધર્મ એટલે આત્માના સ્વભાવનું ધ્યાન કરવાથી શુદ્ધતા પ્રગટે છે એ રાગની ક્રિયા ને કુલની ક્રિયાના ધ્યાન કરવાથી પ્રગટતો ગજબ વાત કઈ શૈલી એક મૂકે છે થોડા શબ્દોમાં ઠેઠ મૂળ વાતને અડાડી દેશે ભાઈ તને ખબર નથી એ શુદ્ધતાથી મોક્ષનો માર્ગ છે શુદ્ધ ઉપયોગ અને શુદ્ધતાની પરિણતિ તે મોક્ષ નો માર્ગ છે અને શુદ્ધ પરિણતિ અને શુદ્ધ ઉપયોગ એ અંતર ધ્યાનમાં દ્રવ્યને આશ્રય પ્રગટ થાય છે અને તું 12 લક્ષમાં ક્રિયાકાંડમાં રહે ને એનાથી તને લાગે કે અત્યારે શુદ્ધતા ન હોય
અત્યારે ધર્મ ધ્યાન આવું શુદ્ધતાનું ન હોય, શુભ ભાવનું ધર્મ ધ્યાન હોય, અભવી છો. સમજાણું કાંઈ ઠીક ભાઈ? અહીં તો એવી જ વાત છે. હા હા, પર સંસાર કે ઇન્દ્રી સુખ હે તીની કું ભલે જાની તીની મેં રથ હે. એ શુભ ભાવમાં એને પ્રેમ છે, એ સુખ સંસાર સુખ છે, એને લઈને શુદ્ધતાનો તું નિષેધ કરે છે. શુદ્ધ આચાર્ય હોય નહીં પંચમ કાળમાં આચાર્ય શુદ્ધ એમ કેનારા ઇન્દ્રી સુખમાં ભલી જાની શું કે છે કેને રાગમાં ભલપણું જાણીને તનું ત્યાં રોકાઈ ગયેલો છો. જો આત્માને ભલો જાણીને આવ્યો તો રાગમાં ભલાપણું તને બે તો શુદ્ધતાથી ભલી છે એમ બે. હા હા હા, પ્રશાંત દાદાજી સમજ માં આવે કે નહીં? હા હા હા, એ છે ભગવાન આત્મા અતિન્દ્રિય આનંદ ને જ્ઞાન નું ધામ, એમાં દ્રષ્ટિ દેવાથી દ્રષ્ટિ પોતે શુદ્ધતા પ્રગટ કરે. એવી શુદ્ધતા ને અહીંયા ધર્મ ધ્યાન કહ્યું છે, એવી શુદ્ધતા નથી એમ કહે. એવો ધર્મ ધ્યાન નો ભાવ અત્યારે ન હોય એ મિથ્યા દ્રષ્ટિ સંકી થી જ્ઞાન થી રહી છે, અને એને ઇન્દ્રિયના સુખમાં પ્રીતિ છે. અતિન્દ્રિય સુખ પ્રગટ ન થાય એમ શુદ્ધતા એટલી અતિન્દ્રિય સુખ. હા હા હા, ભગવાન આત્મા અતિન્દ્રિય આનંદ મૂર્તિ પ્રભુ, એના આશ્રય કરતા અતિન્દ્રિય આનંદ પ્રગટે એ શુદ્ધતા, એનો ના પાડે એને ઇન્દ્રિયના સુખમાં બુદ્ધિ છે. ભલે ઇન્દ્રિયના વિષયો છોડી દીધા હોય, મુનિ થયો હોય, પણ અંદરમાં શુદ્ધતા અત્યારે ન હોય, ધર્મ ધ્યાન ન હોય, એટલે અતિન્દ્રિય સુખ પ્રગટે નહીં. દ્રવ્યને આ દ્રવ્યમાં અતિન્દ્રિય આનંદ છે, એ અતિન્દ્રિય આનંદ અત્યારે ન હોય એટલે શુદ્ધતા ન હોય, એવો જ એને ભાવ છે. એને શુભ ભાવમાં ઇન્દ્રિય સુખમાં એ શુભ ભાવમાં સુખ માનીને બેઠો, તેથી ત્યાંથી નીકળતો ખસતો. બહુ સારી ગાથાઓ સા મુનિ ક્યાં કોને કે ના મુનિ હો ગયા ભાઈ છોકરા કપડા જોડે મુનિ હો ગયા કપડા તા કૂતરા કાગડા નથી પહેરતા બહુ લ્યા લિંગ પાવર મેં તો નટ સમય હે નટ નટ રાંગ લ્યા પણ લિંગ પાવર માં બહુ આવી ગયા થોડું ભાવ પાવર માં કીધું પણ પૂરામાં તો ભાવ કીધું નિંગ પાવર માં તો નટ સમાન છો. આત્મા જ્ઞાનાનંદ ચૈતન્ય તો તને ખબર નથી, શુદ્ધતા શું ધર્મ છે એ તો ધર્મની ખબર નથી, અને આ એકલા વિકલ્પ ને આ ભેખ લઈને બેઠો નટ સમાન છો એમ કે ભાઈ આ તો વાત આવે તો સચ આવે એ કઈ હે જુઓ ના શું કે છે. શું કહ્યું ચા કયા શું કહ્યું ચા કયા એટલા શબ્દમાં સમજી લઉં થોડું થોડું ગુજરાતી. સંસાર સુહે સુરતો આ શબ્દ છે ત્રીનું પદ. જેને આ શુદ્ધતા અત્યારે થઈ શકે નહીં એટલે કે પરમ આનંદ નો અંશ પ્રગટ થઈ શકે નહીં, એટલે કે દ્રવ્ય નું ધ્યાન થઈ શકે નહીં, એટલે કે આત્માના આનંદ નું એકાગ્રતા હોઈ શકે નહીં, એમ માનનાર રાગમાં સુખ ઇન્દ્રિયમાં સુખ છે તેમ માનનારો છે.
કે જેથી એમાંથી હટીને આમાં આનંદ છે એ પ્રગટ થશે એ માનતા એની છે. હા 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 હરી વાત ભાઈ. હે આજ્ઞા વિશે, હા આજ્ઞા વિશે કયો ધર્મ ધ્યાન આ હે. ભગવાનની આજ્ઞા શુદ્ધતાની છે, એ આજ્ઞાનું આ શુદ્ધતા દ્રવ્ય તરફ ગળે એ આજ્ઞા વિતરાગની છે. વિતરાગની આજ્ઞા વિતરાગ ભાવના પોષકની છે, વિતરાગની આજ્ઞા રાગ ભાવની પોષકની છે. ઠીક કહેજો ભાઈ, એમ કોઈ હાણા વિજય જીવા ગીજ આવે છે ને એ તો બધી વ્યવહારથી વાત કરી છે, પણ કઈ આજ્ઞા? આત્માનું આરાધન વિતરાગ પ્રણાની પર્યાય આજ્ઞા ભગવાનની સુવિધિ આવ્યું છે ને કુંતાત્મા, એ વિધાન ભગવાને કહ્યું છે. પુણ્ય ક્રિયાનું વિધાન ભગવાને કહ્યું નથી ધર્મને માટે. સમજાણું કઈ? અગિયારમાં પ્યાલા પ્યો મત વાલા ચીની અધ્યાત્મ વાસા આનંદ ઘન ચેતનવે ખેલે દેખે લોક જમાવા. દુનિયા તો બીજી રીતે જોશે તારી લાલ, તું તું આ જો અંદર કે બરાબર. હા ભગવાન ચૈતન્ય દ્રવ આનંદ અતિન્દ્રિય આનંદ નું ધામ, કેવો ભગવાન આત્મા અંતર એકાગ્ર થઈને શુદ્ધતા પ્રગટ કરે આનંદ પ્રગટ કરે એવું અત્યારે હોય નહીં એમ માનનારા અભવી છે. સમજાણું કઈ? ત્યાં કઈ માખણ માખણ ચોપડવું નથી કે આ રાજી સાહેબ ફલાણા સાહેબ તો ભાઈ ખોશે દેખો કુંકુંદ આચાર સતમાં રહે સાચી વાત એ છે. ઉનકો માલુમ થા હો ગયા હે સબ હો ગઈ હોગા ખ્યાલ થા એવા એ કાવે પણ એવા માનનારા હોય છે ને હજી તો કાવ હતું આવશે એવા જાગશે માન કે નહીં શુદ્ધતા નહીં શુદ્ધ ધર્મ નહીં શુભ એ ધર્મ છે શુભ ક્રિયા એ ધર્મ છે અને શુભ કરતા કરતા શુદ્ધતા થશે ઝેર ખાતા ખાતા અમૃત નો ઉડકાર એવા જાગશે એની હમ વાલ કેવું છે બરાબર. ભાઈ હા હા સારી વાત ભાઈ. મુંબઈ સમજાય છે હા હા રૂચિમાં ના ન પાય શુદ્ધતા નહીં પ્રગટે ના પાડે તો શુદ્ધ થઈ ને શુભમાં રસ્તે તને સમજાણું કઈ? યાતે કહે ઇન્દ્રી સુખે તીની મેં ભલે જાની તીની મેં રત હે ભોગવે નહીં એનો વાત નથી અહીંયા, પણ શુભ ભાવમાં એકાગ્ર છે ઇન્દ્રિયના સુખમાં જ રત છે. શુભ ભાવમાં જે લીન છે એ કે છે કે શુદ્ધતા અત્યારે હોય નહીં શુદ્ધતા હોય નહીં ઇન્દ્રિય સુખમાં રત છે અંદર બંધ કરવાયું છે ને ભોગ નિમિત્તમ યજ્ઞાની ભોગના નિમિત્તે પ્રવૃત્તાદી કરે છે. ભોગ એટલે રાગના અનુભવ માટે રાગનો અનુભવ એ જ ભોગનો અનુભવ છે બીજો કોણ ભોગ અનુભવ પરને કોણ ભોગવે છે સમજાણું કઈ? યાતે કહે જો અવા ધ્યાન કા કાળ નહીં આ હું એને શું કહેવું છે અત્યારે શુદ્ધતા દ્રવ વસ્તુ ભગવાન પરમાનંદ પ્રભુ એના સન્મુખ થઈ શકાય નહીં અત્યારે તો અમારી સન્મુખતા શુભ ભાવમાં જ બસશે એમ માનનારા શુદ્ધતા નથી અને શુદ્ધતા પ્રગટી શકે એવો કાળ નથી એમ એ કે
समस्त नान रही हो कुंकुंदाचार वाणी भारे हैं लोकित भाई अवार ध्यान का सावधानी आओ पैसे धो नहीं है અંતર્મુખ હોવાનો કાળ જ નથી અત્યારે કે હા હા ભગવાન શું શું કહેતો કે ભવિષ્ય મારા હે પંડિતજી કરીએ મુંડે યા તે કહે અવાર ધ્યાન કા કાળ નહીં જાકો ઇન્દ્રિય ને કે સુખ પ્રિય લાગે ઊંડે ઊંડે ઇન્દ્રિય નું સુખ તે જ પ્રિય છે એથી અતિન્દ્રિય સુખ અત્યારે પ્રગટે એવી એની શ્રદ્ધા થતી આમ છે અતિન્દ્રિય શુદ્ધતા ધર્મ ધ્યાન થઈને પ્રગટે એ અમારી માનતામાં નથી આવતું અત્યારે આ કાળ એવો હોય પંચમ કાળ બાપુ અત્યારે તો આટલું બસ સુભાવનો આચરણ એમાંથી શુભ તપ્ર છે બસ છે મારે એટલું બસ કે છે કે ઇન્દ્રિયના સુખમાં એની બુદ્ધિ છે ચાહે તો સાધુ થયો હોય ત્યાગી થયો હજારો રાણીને છોડીને બેઠો હોય પણ એને આનંદ નો ધ્યાન નથી ને આનંદ પ્રગટશે નહીં શુદ્ધતા નહીં પ્રગટે અને શુદ્ધતાનો કાળ નથી એને અશુદ્ધતા એવું ઇન્દ્રિયના સુખમાં પ્રીતિ છે તેથી એને અતિન્દ્રિય સુખ તરફના વલણની દશા સારી લાગતી સારી વાત કરે ભાઈ અસ્પાઉમાં જો સંભળાય છે કે નહીં હવે સગનભાઈ સંભળાય છે થોડું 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 તેથી નજીક લઈ આવીએ રાખવું હોય ક્યાંય ગયું તમારે નથી એ નથી ભૂંગળું મૂંગળું રાખતા તમારા ચેરણ જેવી ને કહ્યું કીધું ભૂંગળું મૂંગળું રાખા બું છે ને નહીં હા હા અમિયાનું કાંઈ જાકો ઇન્દ્રિયને કે સુખ પ્રિય લાગે હે અર જીવાજી પદાર્થ કા શ્રદ્ધા જ્ઞાનતે રહીત હે દેખો જીવની શ્રદ્ધા રહીત હે કે જીવ તો આનંદ સ્વરૂપ હે આનંદ સ્વરૂપ છે જીવ અને એની શ્રદ્ધા કરવી તો ધર્મ ધ્યાન અંદર થાય ત્યારે થાય એને જીવની શ્રદ્ધા નથી કહેતે શું કહ્યું જી જીવ જીવ પદાર્થ ની શ્રદ્ધા જ્ઞાન તે રહીત હે જો જીવની શ્રદ્ધા હોય તો શુદ્ધતા પ્રગટે અને શુદ્ધતા છે એમ હોય શકે સમજાણું કાંઈ એને અજીવની ખબર નથી કે આ રાગ આદિમાં સુખ બુદ્ધિ થી અજીવ છે ભાવ એનું એને જ્ઞાન નથી નથી જીવનું જ્ઞાન નથી અજીવનું જ્ઞાન બરાબર અત્યારે ધર્મ ધ્યાન શુદ્ધતા ન હોય શકે એમ માનનારને જીવનું શ્રદ્ધા નથી એને અજીવની શ્રદ્ધા નથી સમજાણું કાંઈ જીવની શ્રદ્ધા ત્યારે કહેવાય કે પરમાનંદ પ્રભુ આત્મા એની એકાગ્ર થતા જે આનંદ આવે એ સંબર અને જીવ આનંદની મૂર્તિ તે જીવ અને એના રહીત રાગ તે અજીવ એની જે અજીવમાં સુખ બુદ્ધિ છે એને અજીવનું પણ જ્ઞાન નથી પૂર્ણિમિદાસભાઈ આવી વાત છે પોરબંદરે હું વાંધો ત્યાં સમજાયું નથી ત્યાં હવે પાવર વાંચ્યું છે વાંચતા તો છે નવરાત હા ચૈતન્ય ડોળાયો છે અંદરથી ભગવાન તો આનંદ નો ધામ નાથ છો ને હા હા
અને આનંદ નો અંશ ને શુદ્ધતા ન પ્રગટે ધર્મજાન એવું ન હોય, શું કહેજો તું? તને તો વિષય સુખ માં જીવ માં જ પ્રેમ છે, તને જીવ માં પ્રેમ. હા, જીવ નો પ્રેમ હોય તો શુદ્ધતા હોય શકે છે, શુદ્ધ પ્રગટ થઈ શકે. ધર્મજાન આત્મા તરફ નું વહન ધર્મજાન હોય છે એમ આપણું. હા, સમજાણું કઈ? મારે સ્વીકાર ભાઈ, ઉપાદ બુદ્ધિ કે નથી અને મૂળ અહીં એમ થઈ શકે છે એમ ના પાડે મારા. હા હા, બીજી રીતે કહીએ પરમા શુભ બુદ્ધિ, એનો અર્થ પર્યાય બુદ્ધિ મિથ્યા દ્રષ્ટિ છે. દ્રવ્યમાં સુખ છે એવી શ્રદ્ધા નથી. સમજાણું કઈ? ધર્મ ચીજ કોઈ અલૌકિક છે, લોકો બહારથી કલ્પી છે એવું છે નહીં. બાવા જીવાજી પદાર્થ કા શ્રદ્ધાન ધ્યાન છે રહી જાય કેમ? કે ભગવાન આત્મા તો પવિત્ર ને શુદ્ધ ને આનંદ સ્વરૂપ છે, અને એની શ્રદ્ધા જો હોય તો એને શુદ્ધતા પ્રગટ થાય. તો શુદ્ધતા એ ધર્મ ધ્યાન છે, અને એ ધર્મ ધ્યાન નથી એમ કે છે, એને આત્માનું જ્ઞાન નથી અને આત્માની શ્રદ્ધા નથી. સમજાણું કઈ? સો એસે કહે જીવાજી પદાર્થ કા શ્રદ્ધાન ધ્યાન તે રહી તે, સો એસે કહે અવાર ધ્યાન કા કાલ નાહી. અરે આત્મામાં એકાગ્રતા થાય, શુદ્ધ દ્રઢ સ્વભાવમાં લીનતા થાય કે હું એવું કઈ અમે માનતા કે હું ધર્મજાન હોય. હા હા હા, સમજાણું કઈ? જીવાદી પદાર્થ કા શ્રદ્ધાન ધ્યાન સે રહિત હૈ, સો એસે કહે અવાર ધ્યાન કા કાળ નહી. યાતે જાણીએ હૈ એસે કહેને વાળા અભય હૈ, યા કે મોક્ષ ન હોયગી, એને મોક્ષ નહીં થાય. એ બંધનો ભાવ જ એને રૂચિકર લાગે છે. એમ કે અબંધ ભાવ આત્માની રૂચિ હોય તો શુદ્ધતા પ્રગટી, અને શુદ્ધતા પ્રગટવાનો ભાવ હોય એને શુદ્ધતા ન પ્રગટે એવી વાત આવે નહીં એની. સમજાણું કઈ? બહુ અચ્છા અધિકાર આયા. અરે ઘણો છો ને ભગવાન, એકલા જ્ઞાન સાથે કામ લેવાનું તારે છે. બરાબર, રાજ સાથે નહીં પરાજય ને એવો તો તું છો, સ્વભાવ થી જણા એવો તો છો. તો સ્વભાવ તો શુદ્ધ છે, અને શુદ્ધતાની એકાગ્રતાથી તે શુદ્ધતા પ્રગટ થાય છે. એ આત્માને જાણનાર કહેવામાં, અને એ આત્મા શુદ્ધતા ન પ્રગટે શુદ્ધતાનું કાળ નથી. ધર્મજ્ઞાનનો આ ધર્મજ્ઞાનનો કાળ નથી, એને આત્માનું જ્ઞાન છે, અજીવનું જ્ઞાન નથી. વિષયના સુખમાં મારી બુદ્ધિ છે, અજીવ છે, અને અજીવમાં એની ખબર નથી કે અજીવમાં સુખ ન હોય. જાણો કાંઈ ફેર ઈ કહે હવાર ધ્યાન કા કાળ ન કહે, તાને પાંચમા ઓર પાંચ સંગીત ગુપ્તિ કા સ્વરૂપ જાણ્યા નહી. દેખો પંચસુ મહવયેસુ, પંચસુ સમિતિ સુતિસુ ગુપ્તિસુ નો મુંઢો નાણી નહુ કાળો ભણઈ જાણસ. ત્રણેય ઠેકાણી લીધું, બોલામાં નવું કાળું જાણ જોગર
નવું કાળો ભણી જાણું છું, નવું કાળો ભણી જાણું છું. સારી વાત ભાઈ. પંચ મહાવ્રત, અહિંસા, સચદત્ત, બ્રહ્મચર્ય એના સ્વરૂપને પણ એને જાણ્યું નથી. જો શુદ્ધતા જ પ્રગટે નહીં અને શુદ્ધતાથી ધર્મજ્ઞાન અત્યારે હોય નહીં તો એને મહાવ્રતના સ્વરૂપની ખબર નથી. મહાવ્રતના સ્વરૂપનું જેને જ્ઞાન હોય, એને ચારિત્રનું જ્ઞાન હોય અને ચારિત્ર શુદ્ધતા હોય એની એને ખબર હોય છે. ભગવાનજી મારે ગાવા છે ભાઈ. હા હા હા, નથી કરતે. પંચ મહાવર્ત, પાંચ સમિતિ, ત્રણ ગુપ્તી, એની વિશે મૂંઢ હૈ, અજ્ઞાની હૈ, એની કા સ્વરૂપ નાઈ જાણે. અરે જેને પંચ મહાવર્તના સ્વરૂપનું જ્ઞાન હોય અને શુદ્ધતાનું જ્ઞાન હોય અને તેને ધર્મજ્ઞાન હોય, સમજાય છે? જેને આત્માના શુદ્ધ સ્વભાવનું ધ્યાન હોય, એને શુદ્ધતા પ્રગટેલી હોય સંકીર્તન જ્ઞાન ચારિત્રની, એને પંચ મહાવર્તના વિકલ્પનો વ્યવહાર બરાબર જ્ઞાન એને હોય. આ તો એક જ્ઞાન નથી, નથી દ્રવ્યનું, નથી શુદ્ધતાનું, નથી પંચ મહાવર્તનું. સમજાણું કાંઈ? એની કા સ્વરૂપ નાઈ જાણે. આ ચારિત્રમાં કે તીવ્ર ઉદય છે, એની કું પાળી ન શકે, પાળી ન શકે એટલે અંદર પાળી શકે નહીં એટલે એને જ્ઞાન આવું આવું ફીરતા ને અંદર ની ધ્યાન નહીં હોય શકે. હવે આ ધ્યાન કા કાળ નાઈ એમ કહે. વાસ્તવિક ચારિત્ર અને પંચ માર્ગ વાસ્તવિકપણે ચાલી ન શકે એટલે કહીએ નહીં. આ વાત તમે મોટી કરો આવી. આ હા હા, મેરું કરો દુપાડવો. બાપુ ચૈતન ભગવાન છે. હા હા હા, મા મેરું તો ધૂળમય છે રહી ગયો, એવા તો અનંત મેરું જેને જ્ઞાન મહામારી દીધા. બરાબર, એવું ભગવાન આત્મા અનંત આનંદનું ધામ પ્રભુ, એની તને શ્રદ્ધા નથી, એનું તને જ્ઞાન નથી, એનું નથી તે પંચ મહાવ્રતને એનું પણ જ્ઞાન નથી. તારી પાસે ચારિત્ર ને મહાવ્રતે નથી, માટે તું કહે છો કે અત્યારે શુદ્ધતા હોય ને જ્ઞાન હોય. સમજાણું કાંઈ? અમાર ધ્યાન કા કાળ નહી લો. ઠીક, આગે કહે અવારી પંચકાળ મેં ધર્મજ્ઞાન હોય એ ન માને તો જ્ઞાની હૈ. અત્યારે પંચમ કાળ મેં આત્મા શુદ્ધતાનું ધ્યાન કરીને શુદ્ધતા પ્રગટ કરી શકે છે. સમજાણું કાંઈ? આ ધર્મજ્ઞાન કયું? આ શુભાવી નહીં, એ ધર્મજ્ઞાન નથી, એ તો આર્ધ્યાન છે. શુભા પંચ મહાવ્રતના એકલા વિકલ્પ તો આર્ધ્યાન છે. આત્માના પ્રાણ પીડાય છે, નિશ્ચય ધર્મજ્ઞાન હોય તો શુભાવ નહીં. વ્યવહાર ધર્મજ્ઞાન કેવાય? વ્યવહાર એટલે છે નહીં અને કેમ? પણ જેને નિશ્ચય ધર્મજ્ઞાનની હજી ખબર નથી. સમજાણું કાંઈ? એ 76 ગાથામાં કહેશે, જો ને 76 કહેશે.